हेलो फ्रेंड्स, આજનો આપણો આ સેકન્ડ વિડિયો ડેટા વેરહાઉસનો જે છે એની અંદર આપણે ટોપિક જે ડિસ્કસ કરવાના છે એ કંઈક આ રીતનો છે, ડિઝાઇનિંગ એન્ડ ઇમ્પ્લિમેન્ટેશન ઓફ ડેટા વેરહાઉસિંગ. હવે આપણે આ પહેલાના વિડીયોની અંદર આપણે જોયું હતું કે ડેટા વેરહાઉસ શું છે, દેટ મીન્સ ઇન્ટ્રોડક્શન ટુ ડેટા વેરહાઉસ. નાઉ ઇફ આઈ વોન્ટ ટુ ઇમ્પ્લિમેન્ટ ઓર ડિઝાઇન ડેટા વેરહાઉસ ફોર માય ઓર્ગેનાઇઝેશન, ધેન હાઉ કેન આઈ ડુ? તો એ જે કન્સેપ્ટ છે એ આપણે આ વિડીયોની અંદર જોવાના છીએ. સો આ વિડીયોની અંદર આપણે મેઇનલી જે છે એ લોજિકલ અને ફિઝિકલ ડિઝાઇન ઓફ ડેટા વેરહાઉસ અને એનું ઇમ્પ્લિમેન્ટેશન વિશે જોશું. સો લેટ સ્ટાર્ટ. જોઈ લઈએ આપણે. આની અંદર આપણે જે છે સૌથી પહેલું જે આવશે ટોપિક ડિસ્કસ કરવાના છીએ એ લોજિકલ ડિઝાઇન અને ફિઝિકલ ડિઝાઇન છે, કે જેનું બેનું કમ્પેરેટિવ એક ઇમેજ અહીંયા આપવાનો પ્રયત્ન કર્યો છે, ડાયાગ્રામેટિકલ સમજાવવાનો પ્રયત્ન કર્યો છે. તો આ ઇમેજની અંદર તમે ફર્સ્ટ લેફ્ટ હેન્ડ સાઈડ તમે જોશો તો દેટ ઇઝ અ લોજિકલ ડિઝાઇન. લોજિકલ ડિઝાઇન કમ્પ્રાઇઝ ઇન્ટુ એન્ટિટીઝ, રિલેશનશિપ્સ, એટ્રીબ્યુટ્સ અને યુનિક આઇડેન્ટિફાયર્સ. એના કમ્પોનેન્ટ જો વાત કરીએ લોજિકલ ડિઝાઇનમાં તો એન્ટિટી, રિલેશનશિપ, એટ્રીબ્યુટ અને યુનિક આઇડેન્ટિફાયર હોય છે. ઓન ધ કોન્ટ્રારી ફિઝિકલ ડિઝાઇનની જો વાત કરીએ તો ફિઝિકલ ડિઝાઇનની અંદર ટેબલ સ્પેસ મેઇનલી આવે છે. ટેબલ સ્પેસ એની અંદર ઇન્ટિગ્રિટી કન્સ્ટ્રેન્ટ્સ, કોલમ, ઇન્ડેક્સીસ, મટીરિયલાઇઝ્ડ વ્યૂ અને ડાયમેન્શન્સ, આ બધા એના કમ્પોનેન્ટ આવે છે. ના હવે એકદમ પ્લેન અને સિમ્પલ વાત કરીએ તો લોજિકલ ડિઝાઇનની અંદર એન્ટિટી કહેવાય છે, જ્યારે સામે એ જ એન્ટિટી ફિઝિકલ ડિઝાઇનની અંદર ટેબલ કહેવાય છે. ઓકે, રિલેશનશિપ એટલે અહીંયા ઇન્ટિગ્રિટી કન્સ્ટ્રેન્ટ્સ થશે ફિઝિકલ ડિઝાઇનની અંદર. એટ્રીબ્યુટ્સ બરાબર છે, લોજિકલ ડિઝાઇનની અંદર એટ્રીબ્યુટ્સ કહે છે, પણ ફિઝિકલ ડિઝાઇનની અંદર એ ટેબલની કોલમ્સ આવશે. દેટ ઇઝ ધ ઓનલી થિંગ. અને યુનિક આઇડેન્ટિફાયર એ ઇન્ડેક્સીસ તમારે થાય છે ફિઝિકલ ડિઝાઇનની અંદર. આમ એક્ઝેક્ટલી એ બેનું રિલેશનશિપ છે, વસ્તુ એક જ છે, પણ કન્સેપ્ટ શું છે કે લોજિકલ ડિઝાઇન જે છે એ ઓબ્જેક્ટ્સને જોશે, એન્ટિટી છે, રિલેશનશિપ, એટ્રીબ્યુટ, જ્યારે અહીંયા જે છે એ સ્કીમા ઉપર ફોકસ કરશે ફિઝિકલ ડિઝાઇનની અંદર, કે જે ટેબલ સ્પેસની અંદર આ બધા બનતા હોય છે. વ્યૂ છે, ડાયમેન્શન છે, ઇન્ડેક્સીસ છે, ટેબલ્સ છે ને એ બધું છે. એટલે ફિઝિકલ ડેટાબેઝની અંદર કઈ રીતે જે બને છે ફિઝિકલ સ્ટ્રક્ચર કહેવામાં આવે છે, અને જે આપણે કન્સેપ્ચ્યુઅલી બનાવીએ છીએ એનું લોજિકલ સ્ટ્રક્ચર કહેવામાં આવે છે. સો ધીસ ઇઝ ધ ડિફરન્સ બિટવીન લોજિકલ એન્ડ ફિઝિકલ ડિઝાઇન ઓફ ડેટા વેરહાઉસિંગ. આગળ જોઈએ તો આ બેના થોડા વિસ્તૃત ડિટેલ્સ આપણે જે છે એ વર્ડિંગ્સમાં જોઈએ. તો શરૂઆત કરીએ છીએ. In the logical design, we look at the logical relationships among the objects. Logical design ની અંદર શું હોય છે તો કે logical relationship જે છે ઓબ્જેક્ટ્સની એકની બીજા સાથે એ જોઈએ છે. On the contrary physical માં તો કે in the physical design we look at the most effective way of storing and retrieving object as well as handling them from a transparency and backup recovery perspectives. જે તમારો ડેટા જે છે એ કઈ રીતે ઇઝીલી સ્ટોર થશે, હેન્ડલ થશે, રિટ્રાઈવ કઈ રીતે થશે, બેકઅપ ને રિટ્રાઈવ કઈ રીતે ઇઝીલી થશે, આ પર્સપેક્ટિવ ઉપર જ ફોકસ કરે છે લોજિકલ અને ફિઝિકલ ડિઝાઇનની અંદર. અને લાસ્ટમાં શું કહે છે, ધ લોજિકલ ડિઝાઇન ઇઝ મોર કન્સેપ્ચ્યુઅલ એન્ડ એબ્સ્ટ્રેક્શન ધેન ફિઝિકલ. ફિઝિકલથી થોડી જે છે એબ્સ્ટ્રેક્ટ હોય છે, કન્સેપ્ચ્યુઅલ જ હોય છે. એઝ આઈ મેન્શન કે જે એન્ટિટી, એટ્રીબ્યુટ્સ અને રિલેશનશિપ્સ જે છે એ દર્શાવે છે ઓબ્જેક્ટ વચ્ચેની લોજિકલ ડિઝાઇન જે છે. તો એક તમારે આ યુનિટમાંથી સેકન્ડ યુનિટમાંથી જે છે આ ઇમ્પોર્ટન્ટ ડિસ્કશન અથવા એને રિલેટેડ ક્વેશ્ચન્સ પૂછાતા હોય છે લોજિકલ અને ફિઝિકલ ડિઝાઇનિંગના. આગળ જોઈએ તો ડેટા વેરહાઉસિંગ સ્કીમાઝ આવે છે. આમ તો જે ડેટાબેઝના જે સ્કીમા હોય છે, એક ડેટાબેઝની અંદર જેટલા સ્કીમાઝ હોય છે એ જ ડેટા વેરહાઉસિંગ સ્કીમાઝ આવે છે, કે જેની અંદર ડેટાબેઝ ઓબ્જેક્ટ્સ યુઝ થાય છે અથવા ઇન્ક્લુડ્સ થાય છે, સમાવેશ થાય છે, જેમાં ટેબલ છે, વ્યૂ છે, ઇન્ડેક્સ છે, સિનોનિયમ છે, આ બધા જે છે એનો આપણે ઇન્ક્લુડ કરીએ છીએ. તો અચ્છા, હવે આના વર્ડિંગ્સ પ્રમાણે જોઈએ. A schema is a collection of database objects include table, views, indexes and synonyms. આ ઉપરાંત બીજા બધા ઓબ્જેક્ટ્સ હોઈ શકે, અહીંયા જસ્ટ સેમ્પલ તરીકે એટલા લીધા છે.
We can arrange schema object in schema model designed for data warehousing in variety of ways. તમે એને ઓબ્જેક્ટને અલગ અલગ ફોર્મમાં તમે એરેન્જ કરી શકો છો. પણ અહીંયા મોસ્ટ કોમન બરાબર છે તો મોસ્ટ ડેટા વેરહાઉસ યુઝ ડાયમેન્શનલ મોડલ. ડેટા વેરહાઉસ જે છે ડાયમેન્શનલ મોડલ યુઝ કરે છે. હવે આ ડાયમેન્શનલ મોડલની અંદર આપણે જોવા જઈએ તો એકચ્યુઅલી દેર આર ટુ ટાઈપ ઓફ ઓબ્જેક્ટ્સ. બે ટાઈપના ઓબ્જેક્ટ્સ બને છે, એક તો ફેક્ટ ટેબલ અને બીજું છે ડાયમેન્શન ટેબલ. શું છે એની પર થોડું નજર રાખી લઈએ, થોડું ફોકસ કરી લઈએ. Fact table and dimension tables are the two types of object commonly used in dimensional data warehouse schemas. Fact tables are the largest table in your warehouse schema that store business measurements. ફેક્ટ ટેબલ એટલે એવું છે કે જેની અંદર જે છે ડેટા વેરહાઉસનું સૌથી મોટું વેરાયટીઝ અથવા વેરિએશન્સ આવતા હશે, સ્ટોર થતા હશે અને જે તમારા બિઝનેસના મેઝરમેન્ટ એની દર્શાવતું હશે, ડિસ્ક્રાઇબ કરતું હશે. આગળ જોઈએ તો ફેક્ટ ટેબલ ટિપિકલી કન્ટેન ફેક્ટ એન્ડ ફોરેન કીઝ ટુ ધ ડાયમેન્શન ટેબલ. ડેટાબેઝ રિલેશનશિપની વાત કરીએ તો પ્રાઇમરી કી ને ફોરેન કી સાથે રિલેશનશિપ થતી હોય, જે માસ્ટરને ટ્રાન્ઝેક્શન ટેબલ કહેવાતું હોય છે. RDBMSનો સિમ્પલ કન્સેપ્ટ છે. તો આ કન્સેપ્ટમાંથી જે ટેબલની અંદર ફોરેન કી એપ્લાય કરો છો એ ફેક્ટ ટેબલ કહેવામાં આવે છે, એવું કે અહીંયા ટૂંકમાં કીધું છે. આગળ જોઈએ તો ફેક્ટ ટેબલ રિપ્રેઝન્ટ ડેટા. એ કયા ટાઈપનો ડેટા રિપ્રેઝન્ટ કરે છે તો કે યુઝ્યુઅલી ન્યુમેરિક એન્ડ એડિટિવ that can be analyzed and examined. For example, sales, cost and profit. આ ટાઈપનો કંઈક ડેટા એની અંદર જોવા મળે છે. ઓન ધ કોન્ટ્રરી ડાયમેન્શન ટેબલ્સની અંદર શું હોય છે તો કે ડાયમેન્શન ટેબલ્સ ઓલ્સો નોન એઝ લુકઅપ ઓર રેફરન્સ ટેબલ that contain relatability, statistic and in the data warehouse. Dimension table are store information you normally use to contain queries. Dimension tables are usually textual and descriptive and you can use them as a row header of result set. For example, customer or products. On an average જોવા જઈએ તો ડાયમેન્શન ટેબલની અંદર પ્રાઇમરી કી કોલમ્સ આવતું હોય છે અને તમારું જે લેટ્સ સે એનાલિસિસ કરતા હોય તો એના હેડર રો તરીકે બતાવે છે. એટલે અહીંયા એક એક્ઝામ્પલ તરીકે જોઈએ તો તમારું ટ્રાન્ઝેક્શન ટેબલ એટલે બેંકની અંદર તમે જે ઉપાડ અને જમા, ડિપોઝિટને વિડ્રોલ કરતા હોય તો એ ટ્રાન્ઝેક્શન ટેબલ, અને જેમાં તમારું જે છે એ માસ્ટર ડિટેલ, જેમાં તમારું કોન્ટેક્ટ ડિટેલ્સ છે, એડ્રેસ છે, કોમ્યુનિકેશન ઇન્ફોર્મેશન સ્ટોર થતી હોય તો આ તમારું જે છે એ તમારું માસ્ટર ટેબલ કહેવાય છે. માસ્ટર ટેબલની ઇન્ફોર્મેશન હંમેશા રિપોર્ટમાં હેડરમાં આવશે અને ટ્રાન્ઝેક્શનની ડિટેલમાં આવશે. તો આ ટાઈપનું જે છે એ આ ફેક્ટ ટેબલ અને ડાયમેન્શન ટેબલ હોય છે. અને આ ફેક્ટ ટેબલ અને ડાયમેન્શન ટેબલના આધારે એની અંદર જે છે એ બે સ્કીમા તમારે આની અંદર ડિસ્કસ કરવામાં આવે છે, જેમાં પહેલી જે છે અહીંયા દર્શાવેલી છે ડાયાગ્રામેટિકલી અને થોડું ડિસ્ક્રિપ્ટિવ આપ્યું છે. બંને છે એ જોઈ લે. સ્ટાર સ્કીમાસ વિશે છે. તો એમાં શું કહે છે, ધ સ્ટાર સ્કીમા ઇઝ અ સિમ્પલેસ્ટ ડેટા વેરહાઉસ. It is called a star schema because diagram resembles a star with the points radiating from the center. સેન્ટરમાં ફેક્ટ ટેબલ હોય છે અને એની કોરમાં ડાયમેન્શન્સમાં દરેક ડાયમેન્શન્સ ટેબલ્સ સ્ટોર થતા હોય છે. ધ સેન્ટર ઓફ સ્ટાર, આગળ જોઈએ તો સેન્ટર ઓફ ધ સ્ટાર કન્સિસ્ટ ઓફ વન ઓર મોર ફેક્ટ ટેબલ and the point of the star are the dimension tables. સેન્ટરમાં કદાચ એકથી વધારે ફેક્ટ ટેબલ પણ હોઈ શકે, પણ કોર્નરમાં બધા ડાયમેન્શન ટેબલ હશે, જે રીતે અહીંયા તમને પિક્ચરમાં બતાવેલું છે, ડાયાગ્રામમાં બતાવેલું છે, ફિગરમાં બતાવેલું છે પ્રમાણે. આ સ્ટાર સ્કીમાની વાત કરી. બીજી સ્કીમા જે છે એ સ્નોફ્લેક્સ સ્કીમા છે. સ્નોફ્લેક્સ એટલે એક્ઝેક્ટલી આમ જોવા જોઈએ તો આપણે જે બરફ બને છે ને એના જે ફ્લેક્સ હોય છે, એનો જે કણ હોય છે, ઇટ્સ કોલ્ડ ફ્લેક. સ્નોફ્લેક કહેવામાં આવે છે. આગળ જોઈએ પેલા કઈ રીતે છે, પછી એનો ડાયાગ્રામ પણ હું સમજાવી દઉં, બંને સાથે કમ્પેરિઝન જોઈ લે. એ સ્કીમા ઇઝ નોન એઝ snowflake if one or more dimension tables do not contain directly to the fact table but most join through other dimension tables.
આ સિમ્પલ એવું કહેવા માંગે છે, જો ડાયાગ્રામમાં પણ બતાવું કે તમારું અહીંયા સેન્ટરમાં ફેક્ટ ટેબલ છે, એને એક ડાયમેન્શન ટેબલ છે, આ ડાયમેન્શન ટેબલને બીજી બે ડાયમેન્શન ટેબલ્સ છે, તો આ સ્નોફ્લેક્સ સ્કીમા કહેવામાં આવે છે, કહી શકાય. આવું જ એક્ઝામ્પલ અહીંયા ડાયમેન્શન ટેબલ પ્રોડક્ટ અને વેરિયન્ટનું લ્યો. ફેક્ટ ટેબલ જે છે એની ઉપર ડિપેન્ડ કોણ છે? ધીસ પ્રોડક્ટ ટેબલ. રેવન્યુ જે છે એની ઉપર પ્રોડક્ટ છે અને પ્રોડક્ટ ઉપર વેરિયન્ટ છે. તો આમ જે છે એક ડાયમેન્શન ટેબલને એનાથી બીજી ડાયમેન્શન ટેબલ સાથે રિલેટેડ હોય તો આ ટાઈપની સ્કીમા જે છે એને સ્નોફ્લેક સ્કીમા કહેવામાં આવે છે. આમાં વર્ડિંગ્સમાં આગળ જોઈએ. ધ snowflake schema is an expansion of star schema where each point of the star explodes into more points. એક પોઈન્ટ છે એની અંદર વધારે પોઈન્ટ્સ હોઈ શકે. It is called snowflake schema because the diagram of snowflake schema resembles like a snowflake. તો આ યુનિટની અંદર આટલા મેજર પોઈન્ટ્સ જે છે એ આપણે અહીંયા ડિસ્કસ કર્યા છે. તો આપ જસ્ટ ઓબ્ઝર્વ કરી લેજો. આનું ડિસ્ક્રિપ્શન જે છે એ આપણે મટીરિયલ્સની અંદર આપેલું છે ઓલરેડી. ફાઇન. એટ લાસ્ટ સબસ્ક્રાઇબ, લાઇક અને શેર કરવાનું મિત્રો ભૂલતા નહીં. થેન્ક યુ. આવનારો જે નેક્સ્ટ વિડીયો જે છે એની અંદર આપણે જે છે યુનિટ 3 નું જે છે એ SSIS ઉપર થોડું ફોકસ કરશું. ટિલ ધેન ગુડ બાય. થેન્ક યુ.